हाय फ्रेंड्स, गुजराती फूडी में तमारू स्वागत है। आज આપણે બનાવવા જઈ રહ્યા છીએ ચોળાફળી ઢોકળા। તમે ચોળાફળી તો ખાધી જ હશે, પણ આપણે એના ટેસ્ટના આજે ઢોકળા બનાવવા જઈ રહ્યા છીએ। તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે। એના માટે મેં 1 કપ મગની દાળને આખી રાત પલાળીને રાખી હતી, એ મિક્સરના જારમાં એડ કરીએ છે। પાંચ કપ અડદની દાળને પલાળીને રાખી હતી, એને પણ મિક્સર જારમાં એડ કરીએ છે। 1 લીલું મરચું અને 1 ટુકડો આદુનો લઈએ છે। હવે આને થોડું પાણી નાખી અને આપણે પીસી લઈએ। દાળ પીસાઈ ગઈ છે, એને એક બાઉલમાં લઈ લઈએ। હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીએ છે। અને ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો એડ કરીએ છે। 1 પેકેટ આપણે ફ્રૂટ સોલ્ટ એડ કરી દીધું છે। હવે ફ્રૂટ સોલ્ટને એક્ટિવેટ કરવા આપણે એના પર થોડું પાણી એડ કરીએ છે અને એને હલાવી લેવાનું છે। પાંચ ચમચી હળદર એડ કરીએ છે અને એને મિક્સ કરી લઈએ। અહીંયા મેં થાળીને પહેલેથી જ ગ્રીસ કરીને રાખી હતી, એમાં આપણે ખીરું એડ કરી દઈએ અને એને સરખી રીતે ફેલાવી દઈએ। એના ઉપર આપણે લાલ મરચું ભભરાવીએ છે। હવે બીજી થાળીમાં ખીરું લઈ લઈએ ને એને પણ સરખી રીતે ફેલાવી દઈએ। એના ઉપર પણ લાલ મરચું ભભરાવી દઈએ। અહીંયા મેં સ્ટીમરને પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું હતું। હવે એમાં આપણે ઢોકળાની થાળીને મૂકી દઈએ। હવે એને ઢાંકી અને 10 થી 12 મિનિટ માટે સ્ટીમ કરવાના છે। બાર મિનિટ થઈ ગઈ છે। ઢોકળાને હવે ચેક કરી લઈએ। ઢોકળા સરસ થઈ ગયા છે। હવે એને બહાર કાઢી લઈએ। હવે આપણે ચોળાફળીના ઢોકળા માટેની ચટણી બનાવી લઈએ। 1 કપ કોથમીર લઈએ છે, 5 કપ ફુદીનો લઈએ છે, 1 લીલું મરચું અને 1 ટુકડો આદુનો લઈએ છે, 1 નાની વાટકી આપણે ચણાની દાળ લઈએ છે, જે ફરસાણમાં મળે છે એ ચણાની દાળ લીધી છે। એનાથી ચટણીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે। ચાટ મસાલો લઈએ છે અડધી ચમચી, 5 ચમચી સંચળ લઈએ છે, મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે, પણ મીઠું અહીંયા આપણે એકદમ ઓછું લઈએ છે, કારણ કે સંચળ અને ચાટ મસાલામાં પણ મીઠું હોય છે। 2 ટુકડા બરફના લઈએ છે, જેથી ચટણીનો કલર જળવાઈ રહે। હવે આપણે ચટણીને પીસી લઈએ। સુપર સોફ્ટ એવા ચોળાફળી ઢોકળા તૈયાર છે।
સર્વ કરી દઈએ. તો તૈયાર છે ચોળાફળી ઢોકળા. છે ને એકદમ નવા ઢોકળા. પ્લીઝ મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરો. તમને બધાને મારી રેસીપી ગમે છે, તમે જુઓ પણ છો, તો પ્લીઝ મારી રિક્વેસ્ટ છે કે તમે સબસ્ક્રાઇબ કરો, જેનાથી અમને મોટિવેશન મળે. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ થયા છે આ ઢોકળા. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.